गुड मॉर्निंग विद्यार्थी मित्र, आज आप धोरण 10 विषय विज्ञान प्रकरण 2 एसिड बेज क्षय नो अभ्यास करीश। हवे विद्यार्थी मित्रों, आज आप सोडियम हाइड्रोक्साइड नी बनावट अने उपयोग बनावट ने अंदर सौथी पहला तो आकृति में दर्शाव प्रमाणे आपणे बे ध्रुवो लेवाना एनोड अने कैथोड बंनेने आपणे अहींया बेटरी द्वारा जोड़ी देवाना। बंने ध्रुवोने अहींया आकृति में दर्शाव प्रमाणे छिद्रारो पड़दा द्वारा बंनेने अलग राखवाना। आकृति में दर्शाव प्रमाण नीचे भाग में दरिया क्षारीय पानी जो दाखल करवा त्यार पछी विद्युत प्रवाह पसार करवा। तो जो विद्यार्थी मित्रों, अहम जयरे अपने विद्युत प्रवाह पसार कर तो दरिया पानी शू विद्युत विभाजन थे, विद्युत विभाजन थी सोडियम हाइड्रोक्साइड बनावे। तो आ पद्धति ने क्लोर आल्कली कई पद्धति कहवा क्लोर आल्कली पद्धति कहेवामां आवे छे। केम? कारण के तेमां उत्पन्न थती निपज होय, एटले अहींया ज्यारे आपणे विद्युत प्रवाह पसार करीशुं तो उत्पन्न थती निपज होय। क्लोर एटले क्लोरीन, क्लोर एटले क्लोरीन अने आल्कली एटले के सोडियम हाइड्रोक्साइड छे। तो माटे आ पद्धति ने कई पद्धति? क्लोर आल्कली पद्धति कहेवामां आवे छे। एटले अहींया विद्यार्थी मित्रो, ज्यारे दरियानु पानी क्षारीय पानी जब दाखल करीशु तो अहीं अपने त्रण निपजो मळशे, एक क्लोरीन, हाइड्रोजन अने NaCl सोडियम हाइड्रोक्साइड थी आपणे बनावानी बनावट जोवानी छे। तो अहीं एनोड, एनोड उपर शुं मळशे? क्लोरीन वायु, ज्यारे कैथोड उपर अहीं हाइड्रोजन वायु अने कैथोडना नीचेना भागमां आपणे NaOH मळे छे। હવે અહીંયા કેવી પ્રક્રિયા થશે? સમીકરણ દ્વારા જોઈએ તો NaCl નું વિદ્યુત વિભાજન થઈ NaOH સોડિયમ હાઇડ્રોક્સાઇડ પ્લસ ક્લોરીન અને હાઇડ્રોજન વાયુ મળે છે। હવે આ ત્રણે ત્રણ નિપજો વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ત્રણે ત્રણ નિપજો આપણને ઉપયોગી છે। હવે ત્રણના ઉપયોગો જોઈએ વિદ્યાર્થી મિત્રો। હવે ઉપયોગોની અંદર સૌથી પહેલા જોઈએ સોડિયમ હાઇડ્રોક્સાઇડના ઉપયોગો, સૌથી પહેલા લઈએ વિદ્યાર્થી મિત્રો અહીંયા સોડિયમ हाइड्रोक्साइड ना उपयोगो। सोडियम हाइड्रोक्साइड नो पहलो उपयोग जोईए तो धातुओ परथी ग्रीस दूर करवा माटे, धातुओ परथी ग्रीस दूर करवा माटे NaOH नो उपयोग थाय छे। बीजो उपयोग जोईए तो साबुनी बनावट मा, साबुनी बनावट मा पहलो उपयोग धातु परथी ग्रीस दूर करवा माटे, बीजो साबुनी बनावट मा, त्रीजो उपयोग जोईए तो पेट्रोलियम ना शुद्धिकरण मा, पेट्रोलियम ना शुद्धिकरण मा, चौथो उपयोग जोईए तो सूत्राव कापड़ ने सुवारो बनावा मा, सूत्राव कापड़ ने सुवारो बनावा माटे। चौथो उपयोग जोईए तो प्रयोगशाळामां प्रक्रियक तरीके, प्रयोगशाळामां प्रक्रियक तरीके। तो आ रीते सोडियम हाइड्रोक्साइड ना उपयोगो पहला तो धातुओ परथी ग्रीस दूर करवा माटे, साबुनी बनावटमां, पेट्रोलियमना शुद्धिकरणमां, सूत्राव कापड़ने सुवारो बनावा माटे, प्रयोगशाळामां जंतुरहित करवा माटे, पानी ने जंतु रही करवा माटे क्लोरीन नो उपयोग थाय छे। तीजो जोईए तो पीवीसी नी बनावट मा, पीवीसी नी बनावट नो उपयोग थाय छे। चौथो उपयोग जोईए तो सीएफसीएस नी बनावट मा, अने चौथो उपयोग जोईए तो ब्लीचिंग पाउडर नी, ब्लीचिंग पाउडर नी बनावट मां,
આ બ્લીચિંગ પાવડર આ ચેપ્ટરની અંદર કેવી રીતે બનાવો તે આવશે. ત્યારે તમને ખ્યાલ આવશે કે ક્લોરિન વાયુનો ઉપયોગ થાય છે. તો અહીંયા ક્લોરિન વાયુનો ઉપયોગ જરૂરચારમાં પાણીને જંતુરહિત કરવા માટે પીવીસીની બનાવટમાં સીએફસીએસની બનાવટમાં અને બ્લીચિંગ પાવડરની બનાવટ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો હવે ત્રીજી નિપજ બાકી રહી હાઇડ્રોજન એચ ટુ ના હાઇડ્રોજન વાયુના ઉપયોગો. હાઇડ્રોજન વાયુ નો ઉપયોગ એ સૌથી પહેલા તો વર્તન તરીકે તમને દરેક ને ખ્યાલ હશે કે વર્તન તરીકે હાઇડ્રોજન વાયુ નો ઉપયોગ થાય છે. ત્યાર પછી વનસ્પતિ તેલના હાઇડ્રોજિનેશનમાં કે વનસ્પતિ તેલના હાઇડ્રોજિનેશનમાં H2 ગેસ નો ઉપયોગ થાય છે. અને ત્રીજો ઉપયોગ જોઈએ તો એમોનિયાની બનાવટમાં હાઇડ્રોજન વાયુનો ઉપયોગ થાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સોડિયમ હાઇડ્રોક્સાઇડની બનાવટ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ દ્વારા અહીંયા આપણે બનાવટ જોઈ, તો એની અંદર ત્રણ નિપજો મળી ક્લોરિન હાઇડ્રોજન અને NaOH. તો ત્રણેય ત્રણના ઉપયોગ. તો પરીક્ષા માટે વિદ્યાર્થી મિત્રો ખાસ પ્રશ્ન કર્યો સોડિયમ હાઇડ્રોક્સાઇડની બનાવટ અને ઉપયોગો જણાવો. તો તમારે આ રીતે એની બનાવટ સમજાવવાની નીચે ઉપયોગો લખો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ કે વિદર્જન પાવડર બ્લીચિંગ પાવડરની બનાવટને ઉપયોગો. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા સૌથી પહેલા વિદર્જન પાવડર બ્લીચિંગ પાવડર કેવી રીતે બનાવો તેની બનાવટ સૌથી પહેલા આપણે અહીંયા જોઈએ. તો બ્લીચિંગ પાવડરની બનાવટમાં ક્લોરિનની સુસ ઓડેલા ચૂના ક્લોરિન જે વાયુ ક્લોરિનની શુષ્ક ફોડેલા ચૂના સાથે પ્રક્રિયા કરતા વિરંજન પાવડર અથવા બ્લીચિંગ પાવડર બને છે. હવે વિદ્યાર્થી મિત્રો જો ક્લોરિન આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડની બનાવટ જોઈ તો સોડિયમ હાઇડ્રોક્સાઇડની બનાવટની અંદર ક્લોરિન વાયુ ઉત્પન્ન થયું. તો એ ક્લોરિન વાયુની શુષ્ક ફોડેલા ચૂના એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ CaOH સાથે પ્રક્રિયા કરીએ તો વિરંજન પાવડર બને છે. હવે સમીકરણ લખીએ. સૌથી પહેલા આપણે શું કહ્યું ક્લોરિન એની શુષ્ક ફોડેલા ચૂના એટલે CaOH શુષ્ક ફોડેલા ચૂના સાથે પ્રક્રિયા કરીએ અહીંયા CaOCl2 પ્લસ H2 પાણી મળે છે. તો અહીંયા CaOCl2 જે શું દર્શાવે વિરંજન પાવડર દર્શાવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો લખી દે કે વિરંજન પાવડરને CaOCl2 દ્વારા દર્શાવાય છે. આની મળે એને શું કહેવાય વિરંજન પાવડર બ્લીચિંગ પાવડર તરીકે ઓળખીએ છે. ત્યાર પછી એનું રાસાયણિક નામ જોઈએ તો એનું રાસાયણિક નામ કેલ્શિયમ ઓક્સીક્લોરાઇડ છે. હવે અહીંયા બનાવટ પછી એના ઉપયોગો જોઈએ કે વિરંજન પાવડરનો કઈ જગ્યાએ ઉપયોગ થાય. તો પહેલો ઉપયોગ જોઈએ કે ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ જે ટેક્સટાઇલ ઉદ્યોગ હોય તો ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ તેમજ લિનનના વિરંજન માટે ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ તેમજ લિનનના વિરંજન માટે. ત્યાર પછી કાગળ ઉદ્યોગમાં લાકડાના
વિરંજન માટે તેમજ લોન્ડ્રીમાં ધોયેલા કપડાને ધોયેલા કપડાના વિરંજન માટે ઉપયોગ થાય છે. તો અહીંયા ટેક્સટાઇલ ઉદ્યોગમાં સૂત્ર તેમજ લીનનના વિરંજન માટે, કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે, તેમજ લોન્ડ્રીમાં ધોયેલા કપડાના વિરંજન માટે ઉપયોગ થાય છે. ત્યાર પછી બીજો ઉપયોગ છે એ તો ઉદ્યોગોની અંદર ઓક્સિડેશન કરતા તરીકે ઉદ્યોગોમાં ઓક્સિડેશન કરતા તરીકે ઉપયોગ થાય છે. ત્રીજો ઉપયોગ કરીએ તો પીવાના પાણીને જંતુ રહિત કરવા, આપણે જે પાણી પી તો પીવાના પાણીને જંતુ રહિત કરવા જંતુનાશક તરીકે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એના ઉપયોગો ટેક્સટાઇલ ઉદ્યોગમાં સૂત્રાવ તેમજ લીનનના વિરંજન માટે, કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે, તેમજ લોન્ડ્રીમાં ધોયેલા કપડાના વિરંજન માટે ઉપયોગ થાય છે. ત્યાર પછી ઉદ્યોગોમાં ઓક્સિડેશન કરતા તરીકે પીવાના પાણીને જંતુ રહિત કરવા માટે વિરંજન પાવડર, બ્લીચિંગ પાવડર ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે સૌથી પહેલા મનાર ફરકે પડવે તો મનાર એટલે ક્લોરીન શુષ્ક પોડેલા ચૂના, શુષ્ક પોડેલા ચૂના એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરતા વિરંજન પાવડર, બ્લીચિંગ પાવડર મળે છે. જો Cl2 પર CaOH5 તો પ્રક્રિયા કરતા આપણને વિરંજન પાવડર મળે છે. વિરંજન પાવડરને એકય પ્રમાણે CaOCl2 દ્વારા દર્શાવવામાં આવે છે. ત્યાર પછી એના ત્રણ આપણે નીચે તમારે ઉપયોગો લખવાનો. તો પરીક્ષાની અંદર આ રીતે તમારે બનાવટ પ્રશ્ન પૂછશે તો બનાવટ લખવાનું, ત્યાર પછી નીચે તમારે તેના ઉપયોગો દર્શાવવાનો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ બેકિંગ સોડાની બનાવટ અને એના ઉપયોગો. બેકિંગ સોડાનું સૂત્ર NaHCO3, એને આપણે ખાવાના સોડા તરીકે ઓળખીએ. હવે બેકિંગ સોડાનું રાસાયણિક નામ જોઈએ તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એનું રાસાયણિક નામ છે અને રાસાયણિક સૂત્ર NaHCO3. હવે સૌથી પહેલા એની બનાવટ કે બેકિંગ સોડા કઈ રીતે બનાવી શકાય તો સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણની અંદર CO2 કાર્બન ડાયોક્સાઇડ અને Na3 પસાર કરતા બેકિંગ સોડા બને છે, એટલે NaCl. એના NaCl એટલે કે સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાંથી CO2 અને Na3 પસાર કરતા બેકિંગ સોડા બને છે. એટલે કહીએ તો વિદ્યાર્થી મિત્રો સમીકરણમાં લખે NaCl પ્લસ H2O પ્લસ CO2 પ્લસ Na3. પ્રક્રિયા કરીએ ત્યારે એમોનિયમ ક્લોરાઇડ NaOHCl અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે NaHCO3 બેકિંગ સોડા બને છે. તો આ બેકિંગ સોડાની બનાવટ અહીંયા એનું સમીકરણ. હવે રસોડાની અંદર વિદ્યાર્થી મિત્રો વાત કરીએ કે ખોરાક લાગતી વખતે જ્યારે તેને ગરમ કરવામાં આવે તો એ સોડિયમ કાર્બોનેટ બને છે. એટલે કે અહીંયા જે બેકિંગ સોડાને આપણે ગરમ કરીએ, ઉષ્મા આપણે ગરમ કરીએ તો શું બનશે? સોડિયમ કાર્બોનેટ Na2CO3 સોડિયમ કાર્બોનેટ બને છે. તો આમ વિદ્યાર્થી મિત્રો અહીંયા એની બનાવટ એટલે કે સોડિયમ ક્લોરાઇડના જળીય દ્રાવણમાં CO2 ગેસ અને Na3 ગેસ પસાર કરતા બેકિંગ સોડા, ખાવાનો સોડા જે કહેવાય, સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બને છે. હવે એના ઉપયોગો જોઈએ. ઉપયોગોમાં પહેલો ઉપયોગ જોઈએ તો બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ જેવા મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ બેકિંગ પાવડરની બનાવટમાં વપરાય છે. બીજો ઉપયોગ જોઈએ, તેને ગરમ કરવામાં આવે. આપણે રસોડાની અંદર કોઈ નવી વાનગી બનાવતા હોય, દાખલા તરીકે પાઉં કે અથવા બધે, તો તેને જ્યારે ગરમ કરવામાં આવે અથવા પાણી સાથે
માંથી CO2 વાયુ ને લીધે જે પાવ કે અથવા જે બચ્યા હોય ફૂલે છે અને નરમ અને પોચા બને છે, એટલે કે ત્યાં CO2 વાયુ ઉત્પન્ન થાય જેના લીધે આપણે જે પાવ કે અથવા બચ્યા બનાવે કેવા નરમ અને પોચા બને છે. અહીંયા નો નીચે સમીકરણ લખે અહીંયા કે બેકિંગ સોડા સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, તો અહીં તો CO2 પ્લસ H2 પ્લસ એસિડ નો સોડિયમ છે. અહીંયા જે CO2 વાયુ ઉત્પન્ન થાય છે જેના લીધે જે પાવ કે બજ્યા નરમ અને પોચા બને. ત્રીજો ઉપયોગ જોઈએ કે એસિડિટીમાં રાહત મેળવવા એન્ટાસિડ તરીકેનો ઉપયોગ થાય છે. એટલે કે જ્યારે આપણને એસિડિટી થાય તો એસિડિટીની અંદર રાહત મેળવવા માટે એન્ટાસિડ તરીકે અહીંયા બેકિંગ સોડાનો ઉપયોગ થાય છે. ચોથો ઉપયોગ જોઈએ સોડા એસિડ અગ્નિશામકમાં આગ બુઝાવવા માટે આગ ઓલવવાનું કાર્ય તરીકેનો ઉપયોગ થાય છે. ત્યાર પછી ચેપનાશક તરીકે પ્રયોગશાળામાં પ્રક્રિયક તરીકે અને ઘરગથ્થુ ઉપયોગ તરીકે અહીંયા બેકિંગ સોડાનો ઉપયોગ થાય છે. તો આમ વિદ્યાર્થી મિત્રો અહીંયા સૌથી પહેલા એનું રાસાયણિક નામ, રાસાયણિક સૂત્ર, એની બનાવટ અને નીચે ઉપયોગ ઉપરથી એકવાર જોઈએ. તો બનાવટ બનાવટમાં કહ્યા પ્રમાણે સોડિયમ ક્લોરાઇડ ના જલીય દ્રાવણનું સુકણ CO2 અને NH3 વાયુ પરથી પસાર કરતા આપણને બેકિંગ સોડા, તાવાનું સોડા, જે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અહીંયા મળે છે. અહીંયા નીચે સમીકરણ તમારે પરીક્ષાની અંદર લખવાનું, ત્યાર પછી તેના તમારે એક પછી એક કરીને નીચે ઉપયોગો સમજાવવાના.